પાત્રા ખૂબ જ સરળ રીતે ટિપ્સ અને ટ્રિક્સ સાથે બનાવો. અળવીના પાંદડાના પાત્રા બનાવવા માટે ઇન્ગ્રીડિયન્ટ્સમાં અળવીના પાંદડા, ગોળ, આંબલી, બેસન, હળદર, નમક, લાલ મરચું પાવડર અને ખાવાનો સોડા. પાત્રાના વઘાર કરવા માટે રાઈ, તલ, હિંગ, તેલ અને લીંબુ. અને પાત્રાને વઘાર કરવાની બદલે તમે એને તેલમાં તળી પણ શકો છો. સૌથી પહેલાં અળવીના પાંદડામાંથી મોટી મોટી ડાળખીઓ કાપી નાખો અને બાકી રહેલી મોટી મોટી દાંડીઓ છરી વડે કાઢી નાખો. છરીની ધાર વડે વચ્ચેની મોટી દાંડીને પાછળથી લઈ અને આગળની તરફ આ રીતે કાપીને કાઢી નાખો. હવે સાઈડની બંને દાંડીઓ પણ આ રીતે પાછળથી વચ્ચે સુધી આ રીતે કાઢી નાખો. જેટલી પણ મોટી મોટી દાંડીઓ દેખાય એટલી છરીની ધાર વડે કાઢી નાખો. બધા પાંદડામાંથી આ રીતે મોટી મોટી દાંડીઓ કાઢી નાખો. આંબલી અને ગોળને પલાળીને રાખી દીધા છે. આંબલી અને ગોળના પાણીમાં મીઠું મરચું નાખીને તેને મિક્સ કરી અળવીના પાંદડાને સરખી રીતે પાણીમાં ધોઈ નાખો. બેસનને આંખમાં સરખી રીતે ચાળી લો, જેથી કરીને નાના નાના કટકા ન રહી જાય. એક મોટી જોડી અળવીના પાનની સામે 3 કટોરી બેસનની રિક્વાયરમેન્ટ રહેશે. તમારે માપ સાઈઝ પ્રમાણે રિક્વાયરમેન્ટ રહેશે. બેસનને ચાળી લીધો છે. હવે આમાં બધો મસાલો એડ કરી દઈશું. બેસનમાં તમારી રિક્વાયરમેન્ટ પ્રમાણે મરચું, મીઠું અને હળદર એડ કરો. ત્રણ કટોરી બેસનમાં 3/4 ચમચ ખાવાની સોડા એડ કરો. આંબલી ગોળનું પાણી નાખીને પેસ્ટ બનાવો. આંબલી ગોળના પાણીના બદલે લીંબુ પણ લઈ શકાય, પણ અળવીના પાનમાં આંબલી ગોળનું પાણી વધારે ફાયદાકારક રહે છે અને ટેસ્ટફુલ પણ લાગે છે. ધીરે ધીરે ગોળ આંબલીનું પાણી એડ કરતા જાઓ અને પેસ્ટ બનાવતા જાઓ. ભજીયાના લોટ જેવું અડવાળો, પણ સાવ પતલું નહીં, થોડીક ગાઢી પેસ્ટ બનાવવાની. અળવીના પાનમાં ચોપડવા માટે પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. આવી ગાઢી પેસ્ટ બનાવો જેથી કરીને અળવીના પાનમાં સરખી રીતે ચોપડી શકાય. થાળીને ઊંધી કરીને તેના પર
અળવીના પાંદડાને ડબલ કરીને તેની ઉપર ખીરાનું પાતળું લેયર ચોપડો. આ રીતે આખા પાન ઉપર ખીરું ચોપડો. આખું પાન ચોપડાઈ ગયું છે. હવે તેના ઉપર બીજું પાન ડબલ કરીને આ રીતે ગોઠવો અને તેના પર પણ આવી જ રીતે ખીરાને ચોપડો. જેટલું ખીરું પાતળું પાતળું ચોપડશો ને એટલા જ પાતરા સરસ ટેસ્ટી થશે. આની કોર્નરને વાળતા જાઓ અને તેને પેક કરતા જાઓ. બધા જ અળવીના પાનને ખીરું ચોપડતા જાઓ અને વાળતા જાઓ. ઓછું ખીરું ચોપડીને પણ પાત્રા તૈયાર કરી શકો છો. જેટલું ખીરું ઓછું ચોપડશો એટલા પાત્રા ટેસ્ટી લાગશે. સ્ટીમરમાં પાણી નાખીને તેને ગેસ પર ગરમ કરવા મૂકી દો. પાન ચોપડાઈને તૈયાર થઈ જાય એટલે જાળીવાળી ડીશ કે આંકમાં ગોઠવી દો. બધા પાન ચોપડાઈને રેડી થઈ ગયા છે. હવે તેને આંકમાં કે કાણાવાળી ડીશમાં ગોઠવી દઈશું. પાણી ઉકળી ગયું છે. હવે આમાં આપણે અળવીના પાનની ડીશને રાખી દઈશું. સ્ટીમરમાં પાનને ગોઠવી દો. ઢાંકણું ઢાંકી દઈશું અને 20 થી 25 મિનિટ આને ચડવા દો. 20 થી 25 મિનિટ થઈ ગઈ છે. પાત્રા તૈયાર થઈ ગયા છે. છરી અંદર નાખીને ચેક કરી જુઓ. પાત્રા એકદમ સરસ ચડી ગયા છે. હવે આને બહાર કાઢી લઈશું અને ઠંડા થાય એટલે કટકા કરી લઈશું. પાત્રા ઠંડા થઈ ગયા છે. હવે તેના પીસીસ કરી નાખશું. પાત્રાના પીસીસ થઈ ગયા છે. હવે આનો વઘાર કરી નાખશું. તેલને પેનમાં ગરમ
ગરમ કરવા મૂકો અને થોડાક પાત્રા આપણે પહેલા ફ્રાય કરી નાખશું. પાત્રા તળાઈ ગયા છે. હવે તેને આપણે ડીશમાં કાઢી લઈશું. બાકીના પાત્રાનો વઘાર કરીશું. રાઈ, હિંગ, તલ આમાં ખૂબ જ સરસ લાગે છે એટલે તલની ક્વોન્ટિટી થોડી વધારે રાખશું. લાલ મરચું પાવડર પસંદ કરતા હો તો એ અને પાત્રા એડ કરી દઈશું. આને હલકા હાથે સરખી રીતે મિક્સ કરો. તમે તમારી રિક્વાયરમેન્ટ પ્રમાણે મીઠું અને મરચું એડ કરી શકો છો. ઓપ્શનમાં છે. આને સરખી રીતે મિક્સ કરો. વઘાર થઈ ગયો છે. આને આપણે બહાર કાઢી લઈશું અને લીંબુની સાથે સર્વ કરો. પાત્રાને લીંબુ અને દહીં સાથે કે પછી સોસ સાથે સર્વ કરો તો તૈયાર છે હેલ્ધી, ટેસ્ટી અને ખૂબ જ સ્વાદિષ્ટ ગુજરાતી ફેમસ પાત્રા.